મારી ગઢપાવાની મહાકારી કમા તમને રે પ્રથમ સમારું સરસ્વતી ન કોઈ ગણપત લાગુ પાય રે માં ગણપત લાગુ પાય રે એ તારી ચૌદશનો વાર દીઠ વારન કોઈ પૂજન જન્મ્યો સમાજ રાત રે ભાઈ પૂજન જન્મ્યો સમાજ રાત રે ચાર પાંચ વર્ષનો ગુજર થયો ન કોઈ લઈ પાટી ન ભણવા દો રે ભાઈ લઈ પાટી ન ભણવા દો રે એ ભણી ગણી ને હોશિયાર થયો એમનો સગપન પોરવા જોય રે ભાઈ ખોડ્યો સમોંડવ શેર રે સૈયદ લીધી આયા પોતાના ઘેર રે ભાઈ આયા પોતાના ઘેર રે એ ગુજરનારી હોરિયા ન કોઈ ઓર્યા શહીર નથી રે ભાઈ ઓર્યા શહીર ને ચીર રે આજ થઈ સાતમ કાલ થઈ આઠમ નું મનો લગન હોય રે ભાઈ નું મનાવી હોય રે જેન પણ નહીં તર મોઢા થઈને જતું બુરશી ભુવાજી ચમનું વાગા વસ્તી વિચાર કરતી હશે જેને ખબર નહીં પડતી હોય ભાઈ આ ગુજરી મનીમ નહીં ગવાતી મારી માતા મહાકાળી નો અવતાર છે ભાઈ એમના સાસુ સસરાના કાળકા જેવી વાતે વળ્યો તો દિલ્હી નો બાદશાહ આવ્યો છે મારા દિલ્હી નો બાદશાહ નું રાજ જોવા જવું છે હા હું જવા બાલસી સોનો મોનો ઘેર બેહો ને દિલ્હી નો બાદશાહ જેવો છે તમને પડદોની મોય પૂરશે મને મેણું કલક વાગશે ને મારી માતા કે છે હું તો ફૂલમાળી થઉં મણિયારણ થઈ મોથા દઈ માટકો મેલું ના દિલ્હી ની બજારમાં વેપારણ થઈ વેચવા દઉં લ્યા દિલ્હી નો બાદશાહ ગુજર ન જોઈ મનડો મોયો છે કે ચલ ગુજરી તને દિલ્હી નો રાજ બતાવું તને મારા હાથી ના ગોળા બતાવું એ મારી કાળકા જવાબ આલે તારા હાથી ઘોડો ન મારા હું કરવા છે મારા વાડામાં બધી ભૂરી ભેંસ પાવડિયા રે
ઓ મારી માતા તમે આવો ને તુલસી ભુવાજી મારી કાળકાએ જેવી રાવણ રચના રચી છે તારો ગોનો ગઈ એટલો ઓછો પડી જાય માં ગઢપાવામાં રાજા પતઈનું રાજ ચાલ સતયુગના દાણા ચાલ મારી માતા પણ વાતો કર ભાઈ રાજા પતઈ કેવા મોડ્યો છે ઓ માતાજી પણ વાતો ઘણી કરી તમે એમના સન્મુખ મળવા આવો ને કારકા કે છે દીકરા પાછા પડો ને સન્મુખ આયે તો તમે મને ઓળખી પાળખી નહીં હકો લ્યા પતઈ એક ના બે ના થયા ઓ માતાજી મન વચન આલો ને તમે એમને સન્મુખ મળવા આવશો માં કારકા બોલી જોન દીકરા સન્મુખ આવું એટલે તમે મને ઓળખી લેજો ને આહો મહિનાના દાડા આયા નવ નોણતો આયો છે હોરણીઓ ગરબા રમશે હતણ બિનાર નો મારી કાળકાએ અવતાર લીધો છે વાકા ભાઈ માહો ભરને રાજા પતઈને ગોમના વારને કોનમાં વાત નોખી આ હોરણીઓ ને જોખી પાને એવી નવી નાર ચોપાને ના ચૌટે રમી રહી છે પતઈ રાજા દારૂ ના નશામાં ભોન ભૂલ્યા ડગમગ ડગલો મોડતા જરૂર ખેથી નેચા ઉતરી ચોપાનેર ના ચાર ચૌટે આયા છે મારી કાળકા હો ભરજે વિનાશકારે વિપરીત બુદ્ધિ હો ભડી છે રાજા પતઈ ન ચવી વિપરીત બુદ્ધિ હો ભડી માં હોરણીઓ ને રજાયાલી છે મારી કાળકા નો પાલવ ઝાલ્યો છે મારી માતા એ દારો રાજા પતઈ થી ઉતન વાતે વળ્યો છે ચોનો સો ચોથી આયો છો કોઈ દારો નહીં મારા રાજમાં ભૂલો પડ્યો છો મહાકાળી જવા બાલસ હોમાના ડુંગર થી આવું છું બોમણ ની દીકરી છું ને નોમે ફૂલ કુંવર મારું નોમ ધરાવું છું કાળકા કેવા મોડી ઉરણીઓ ને રજાયાલી અમને રાજાજી રજાયાલો અમારો માન બાપ અમારી ઘેર વાટો જોશે પતઈ કે છે એક વચન આલો તો ઘેર જવા દેવું નહીં તર જવા ના દઉં ગુરસી ભુવાજી મારી માતા ધુનસ ને એમને ઉપરી છે એમ મેલાશે નહીં પતઈ કે માગ તને આજ માગેલું આલવું છે માગ તો કોનું લખ માળવો આલવો છે માગ તો ઘેર ઝૂલતો બાર આલવો છે માગતો તારો આખે આખો ગઢ પાવાનો ડુંગરો હોને થી મઢવો છે ગુરસી ભુવાજી વાગેલા ન રૂજિયા શબ્દ બોન ન કોઈ દારો રૂજ આવતો નહીં રાજા પતઈ એવા તો જેવા શબ્દ વાળ્યા છે મારી માતાને જેટલું ખોટું લાગ્યું છે હાથી ઘોડા માર જોતા નહીં પુત્ર પરિવાર જોતો નહીં બોનું લખ માળવો જોતો નહીં હોનું જવેરાત જોતું નહીં
એ માગું એટલું વચન એકવાર મારા મોલે પધારજો ને आई आसो सुद जवाड़ी होना अंबाजी घर में घूमવું પડશે કાળકા ભરજે ભૂવો ભૂલી એવી કર તો માતા ના મઢમાં બેહીન રોવું પડલ્યા ઋષિ ભુવાજીએ દારો ચેવો પૂજ્યો છે મારી ગઢ પાવાનો શણગાર કાળકા ગઢ પાવાના ડુંગર બેહી ગુંગટો તોની રોવાવરી છે કે મારો દીકરો છે ચમનો ભરખી જઉં ચમનો મારી નોખું ગાજન ના મેમોનો ઢુંઢુર ના મેમોનો સિદ્ધપુર ના મેમોનો ગમે ગમો ના મેમોનો મોનવી વચન કાલીન બદલાતા નહીં હું તો માતા શું ચમની બદલાઈ જઉં કાળકા કેસા કે હું વચન આલ્યું છે એટલે માર મોલે જવું પડશે પણ રાજા પતઈ નો દારો ઉગવા દઉં તો માર મોલે જવું પડ્યા आवजे आवजे मारी गढ़ पावानी कालका धुणजे राम प्रभु मारा रे जमनी बाजनी खोंद तोड़ी न मारी माताए लोसन काढ्યું છે इनो जंतरी बनायो इमो प्राण पुर्यो जंतरी कैसा माताजी चममन सजीवन कर्यो છે अंकित भाई आठमो जंतर आल्यो છે जंतरी कैसा मन माताजी वगाड़ता आवड़तू નથી पण जिगर भाई मारी काळका केवा मोडी खाली तू ओना जंतर ना माथा आठ नोखजे विजानंद नु जंतर वागा एवा राग ना काढू तो मु काळका मटी जाऊ काल हवार नो दाड़ो मुगा गढ़ पावागढ़ मो राजा पतई कचेरी भर एटले कचेरी मो जई तारा जंतर वगाड़वानु राजा जंतरे मोहित थशे एटले एवुं बोलशे के मागतन मागेलू आलू न जोजो भुरशी भुवाजी केरनी कटारी केर मो शोभ के बारी शोभ नहीं मनु राजा न बाहु राजा राजा पतई नो राजीव नीव नटो टक्यो मारी काळकाए मशरू न मुड़ी वाली तू तारी गादी हेठन मेलजे कोई राजा नी तेवड़ नहीं क गढ़ पावा हो ऊंची वोख करी जाए એટલે કાળકાએ જંત્રી ન કીધું જો હુદી મશરૂ ન મળ્યું ગાદીએ પડ્યું છે તો હુદી પતઈ ન કોઈ હરાવશે નહીં કચેરી માં તારે એટલું કહેવાનું રાજા પતઈ મને તારી ગાદી ને ચડ પડેલું મશરૂ ન મળ્યું અને બીજા આઠની બંગરી કાઢીને આલી છે રાજા નામો ન તો ઉભી કચેરી બંગરી નો ઘા કરવાનો મન મશરૂ ન મળ્યું ના આલો તો વધો નહીં પણ આ બંગરી પહેરી લો એટલે હું હેડતો થઉં એ દાડો ઉગ્યો કચેરી ભરોની રાજા પતઈ કે સજંત્રી ની વાત ના થાય રે